વેલકમ ટુ લક્ષ ગ્રુપ ટ્યુશન. હું રવિ પટેલ, લક્ષ ગ્રુપ ટ્યુશનમાં તમારું સ્વાગત કરું છું. આજનો આપણો વિષય છે ધોરણ 10, તેની અંદર ચેપ્ટર નંબર 15 સંભાવના. વિદ્યાર્થી મિત્રો, આ સંભાવના ચેપ્ટર જે વિદ્યાર્થીઓને ગણિત વિષય બહુ અઘરો લાગે છે અથવા જેને ગણિતમાં પાસ થવાનું બહુ કઠિન લાગે છે એવા વિદ્યાર્થી માટે આ ચેપ્ટર બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. કારણ કે આ ચેપ્ટર જ 4 ગુણનું ટોટલ પૂછાય છે બોર્ડની અંદર અને આના દાખલા એકદમ સરળ હોય છે. તો માટે જે વિદ્યાર્થીઓને પાસ થવામાં બહુ જ તકલીફ પડે છે ગણિત વિષયની અંદર, તેમના માટે આ ચેપ્ટર બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. એટલે મહેરબાની કરીને આ વિડીયો એન્ડ લગી જોજો અને સહેજ પણ સ્કીપ કરતા નહીં, આખો વિડીયો ધ્યાનથી જોજો જેથી તમને ખબર પડે કે આ ચેપ્ટર કેટલું અગત્ય. ટોટલ 4 ગુણનું આવે છે, જેની અંદર વિભાગ એની અંદર 1 ગુણના 2 પ્રશ્ન પૂછાય છે અને વિભાગ બીની અંદર 2 ગુણનો 1 દાખલો પૂછાય છે. સંભાવનાની વ્યાખ્યા પિયર સિમોન 1795માં આપીને ગયા હતા. એટલું જ નહીં, આ સંભાવના ઘણા બધા શાસ્ત્રીઓએ પ્રયોગ પણ કર્યા. 18મી સદીની અંદર ફ્રેન્ચ પ્રકૃત શાસ્ત્રી કોન્ટેન ધ બફેન નામને 4040 વખત સિક્કો ઉછાળ્યો, જેની અંદર 2048 વખત એમને છાપ મેળવી. ત્યારબાદ બ્રિટનના જે કેરીએ 10,000 વખત સિક્કો ઉછાળ્યો, જેની અંદર 5067 વખત એમને છાપ મેળવી. ત્યારબાદ આંકડા શાસ્ત્રી કાર્લ પિયર્સે 24,000 વખત સિક્કો ઉછાળ્યો, જેની અંદર 12,012 વખત એમને તો શું મેળવી, છાપ મેળવી. આ રીતે એ લોકો ઘણા બધા શાસ્ત્રીઓ પ્રયોગ કરે છે. સંભાવનાનું સૂત્ર છે કે ઘટના ઈના સાનુકૂળ પરિણામોની સંખ્યા ભાગ્યા કુલ પ્રયત્નોની શક્ય પરિણામોની સંખ્યા. ત્યારબાદ સૂત્રની અંદર આગળ જઈએ કે હંમેશા ચોક્કસ ઘટનાની સંભાવના 1 હોય, એટલે કે સૂર્ય પૂર્વમાં ઉગે છે. અશક્ય ઘટનાની સંભાવના હંમેશા 0 હોય, એટલે કે સૂર્ય પશ્ચિમમાં ઉગે તેવું ઉદાહરણ આપી શકીએ છીએ. સંભાવના હંમેશા 0 અને 1ની વચ્ચે હોય, 0થી ક્યારેય નાની નથી હોતી અને 1થી ક્યારેય મોટી હોતી નથી. બરાબર, એટલે આ સંભાવનાના મેઇન સૂત્ર છે.